હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 3 એપ્રિલના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ અવેલેબલ છે અને પ્લે સ્ટોરમાં જઈ માત્ર તમે સર્ચ કરશો સ્ટાર એજ્યુકેશન એટલે આ પ્રકારે ઓફિશિયલ લોગો વાળી આપણી એપ્લિકેશન તમને મળી જશે. વિવિધ પ્રકારના કોર્સ આપણે અત્યારે પબ્લિશ કરી દીધા છે એપ્લિકેશનની અંદર, તો તમને જે પણ કોર્સ અનુકૂળ આવતો હોય તમે લઈ શકો છો. આ ઉપરાંત એક પીએસઆઈ ની ટેસ્ટ સિરીઝ પણ આપણે શરૂ કરી છે. આ પણ તમે એપ્લિકેશનમાં પેમેન્ટ કરી અને જોડાઈ શકો છો. ટેસ્ટ સિરીઝની અંદર છે પીએસઆઈ ની જે મેઇન એક્ઝામ છે એના ઇંગ્લિશ વિષયના મોક ટેસ્ટ પેપર છે, બરાબર, એ તમને આપવામાં આવશે. ટોટલ 20 મોક ટેસ્ટ પેપર છે પબ્લિશ કરવામાં આવશે આપણા દ્વારા, અને એની આન્સર કી પણ તમને મોકલવામાં આવશે. ટેસ્ટ પેપર અને આન્સર કી બંને પીડીએફ સ્વરૂપે મળશે અને તમારા ઈમેલ આઈડી ની અંદર છે બંને વસ્તુ આપવામાં આવશે, બરાબર. તો તમે એક વખત જોડાઈ જશો એટલે આ પ્રમાણે શેડ્યુલ પ્રમાણે છે તમારા ઈમેલ ની અંદર છે મેલ આવતા રહેશે ટેસ્ટ સિરીઝના પેપરના, બરાબર. અત્યાર માટે પ્રાઇસ 299 રૂપિયા છે. 5 એપ્રિલ સુધી આ પ્રાઇસ વેલિડ રહેશે. તો ગણતરીના 2-3 દિવસો બાકી છે, ત્યારબાદ હવે પછી પ્રાઇસ થઈ જશે 399 રૂપિયા. તો અનુકૂળ આવતું હોય એ લોકો જોડાઈ શકે છે. પીએસઆઈ ની મેઇન એક્ઝામમાં અંગ્રેજી વિષયની મોક ટેસ્ટ માટે જોડાવવું હોય તો જોડાઈ શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો 3 એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ છે પશ્ચિમ બંગાળના રાજ્યપાલ દ્વારા આઈઆઈટી ખડગપુર ખાતે એક સુપર કોમ્પ્યુટરનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ સુપર કોમ્પ્યુટર છે એનું નામ કહેવાનું છે. તો સુપર કોમ્પ્યુટરનું નામ છે પરમ શક્તિ. ઓપ્શન સી આપણો આન્સર થશે અહીંયા. હાલમાં જ પશ્ચિમ બંગાળના જે રાજ્યપાલ છે એમણે આ પરમ શક્તિ નામના સુપર કોમ્પ્યુટરનું ઉદ્ઘાટન કરેલું છે. તો આ ટાઈપનું સુપર કોમ્પ્યુટર છે જેનું નામ છે પરમ શક્તિ, અને આનું ઉદ્ઘાટન કરેલું છે પશ્ચિમ બંગાળના રાજ્યપાલ કોણ છે, જયદીપ ધનખડ, એમના દ્વારા આનું ઉદ્ઘાટન કરવાનું છે. બાકી જ્યાં મુખ્યમંત્રી કોણ છે એ પણ યાદ કરી લઈએ. મમતા બેનર્જી પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે. ઓકે, અને આઈઆઈટી ખડગપુર ખાતે આ સુપર કોમ્પ્યુટરનું ઉદ્ઘાટન થયેલું છે. નામ છે આનું પરમ શક્તિ. બીજા બે કોમ્પ્યુટર ચર્ચામાં હતા. એક તો હતું પરમ પ્રવેગ, જે આઈઆઈએસસી બેંગ્લોર ખાતે ઇન્સ્ટોલ કરવામાં આવેલું હતું, અને એક ઇન્સ્ટોલ થયેલું હતું આઈઆઈટી રૂરકીમાં. આઈઆઈટી રૂરકીમાં જે ઇન્સ્ટોલ થયેલું હતું એનું નામ હતું પરમ ગંગા, બરાબર. તો પરમ ગંગા નામનું જે સુપર કોમ્પ્યુટર છે, બરાબર, એ ક્યાં ઇન્સ્ટોલ થયેલું હતું? આઈઆઈટી રૂરકીમાં. આ પણ આપણે યાદ રાખીશું, બરાબર. બાકી આ જે ઉપરોક્ત સુપર કોમ્પ્યુટર છે એને નેશનલ સુપર કોમ્પ્યુટિંગ મિશન અંતર્ગત છે ઇન્સ્ટોલ કરવામાં આવેલા છે, અને ઇન્સ્ટોલ કરવામાં સીડેક નો મોટો ફાળો છે. તો એનું સીડેક નું પૂરું નામ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તમને. તો સેન્ટર ફોર ડેવલપમેન્ટ ઇન એડવાન્સ કમ્પ્યુટિંગ, આ સીડેક નું પૂરું નામ છે. અને સીડેક તેમજ આઈઆઈટી ખડગપુર આ બંને સફળતાપૂર્વક ઇન્સ્ટોલેશન કર્યું અને સફળતાપૂર્વક ટેસ્ટિંગ પણ કર્યું આ પરમ શક્તિ કોમ્પ્યુટરનું, બરાબર. તો આટલા પોઈન્ટ આપણે આમાંથી યાદ રાખવાના થાય. બીજા તમને થોડાક અગત્યના કમ્પ્યુટર રિલેટેડ પોઈન્ટનું રિવિઝન કરાવું તો એમાં બે તો મેં તમને હમણાં જ કીધા હતા. આઈઆઈએસસી બેંગ્લોર ખાતે ઇન્સ્ટોલ થયેલ સુપર કોમ્પ્યુટર એનું નામ હતું પરમ પ્રવેગ, અને આઈઆઈટી રૂરકી ખાતે જે કોમ્પ્યુટર ઇન્સ્ટોલ થયેલું હતું સુપર કોમ્પ્યુટર એનું નામ હતું પરમ ગંગા. તો આ બે સુપર કોમ્પ્યુટર અગાઉ ઇન્સ્ટોલ થયેલા હતા, અને હાલમાં પરમ શક્તિ નામનું કોમ્પ્યુટર ઇન્સ્ટોલ થયેલું આઈઆઈટી ખડગપુર ખાતે, બરાબર. તો આ પણ આપણે યાદ રાખીશું. વિશ્વનું સૌથી પહેલું સુપર કોમ્પ્યુટર પૂછે તમને તો એ ક્રે છે, અને એ અમેરિકાએ બનાવેલું છે. વિશ્વનું સૌથી ઝડપી સુપર કોમ્પ્યુટર પૂછે તો એ અત્યારે તો હજી જાપાનનું ફુગાકુ છે. એના સિવાય હજી કોઈ સુપર કોમ્પ્યુટર નથી બનેલું. એક વાત હાલે છે કે ફેસબુક એક સુપર કોમ્પ્યુટર બનાવે છે જે જાપાનના ફુગાકુ કરતા પણ ફાસ્ટ હશે, પણ હજી બનેલું નથી. એટલે અત્યારે તો જાપાનનું ફુગાકુ જ છે, એ જ સૌથી ઝડપી કોમ્પ્યુટર છે. એના પછી ભારતનું સૌપ્રથમ સુપર કોમ્પ્યુટર પૂછે તો પરમ 8000 હતું. ભારતે સૌપ્રથમ વિકસિત કરેલી, સ્વદેશી રીતે વિકસિત કરેલી માઇક્રો પ્રોસેસર ચિપ પૂછે તો એનું નામ છે શક્તિ. ભારતમાં બનેલું સૌથી પહેલું કમ્પ્યુટરનું નામ પૂછે તો એનું નામ છે સિદ્ધાર્થ. અને સૌપ્રથમ કમ્પ્યુટર સાક્ષર જિલ્લો અથવા તો રાજ્ય પૂછે, જિલ્લો પૂછે તો એર્નાકુલમ, અને કેરળમાં જ આવેલું છે. રાજ્ય પૂછે તો પણ કેરળ.
ચાલો એના પછી હાલમાં જ બીબીસી દ્વારા છે ઇન્ડિયન સ્પોર્ટ્સ વુમન ઓફ ધ યર નો પુરસ્કાર છે, આનાથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો બીબીસી દ્વારા આ પુરસ્કાર આપવામાં આવેલો છે અને આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલું છે મીરાબાઈ ચાનુને. તો ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર બનશે. હાલમાં જ બીબીસી દ્વારા ઇન્ડિયન સ્પોર્ટ્સ વુમન ઓફ ધ યર નો જે પુરસ્કાર છે, બરાબર, એનું 3જું સંસ્કરણ જાહેર કરવામાં આવેલું અને આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા મીરાબાઈ ચાનુને. જો ઇમેજમાં છે મીરાબાઈ ચાનુ મણિપુર રાજ્યના ખેલાડી છે, વેટ લિફ્ટિંગ સાથે સંકળાયેલા છે. અને બાકી બીજા પણ 2 એવોર્ડ યાદ રાખીશું આપણે. એક તો બેસ્ટ ઇમર્જિંગ પ્લેયર નો એવોર્ડ એ શિફાલી વર્માને મળેલો છે, ક્રિકેટના ખેલાડી છે. અને બીજો છે બીબીસી લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ, એ મળેલો છે કર્નમ મલ્લેશ્વરીને, એ પણ વેટ લિફ્ટિંગના ખેલાડી છે. તો આટલા એવોર્ડ આપણે યાદ રાખીશું. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં ભારત અને કયા દેશ વચ્ચે વરુણ યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું છે? વરુણ યુદ્ધ અભ્યાસ છે, આ યુદ્ધ અભ્યાસ ભારત અને ફ્રાન્સ વચ્ચે થાય છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ ભારત અને ફ્રાન્સ વચ્ચે છે આ વરુણ યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું છે. તો આન્સર આવશે ભારત અને ફ્રાન્સ વચ્ચે. ફ્રાન્સ વચ્ચે આ યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું છે. તો ફ્રાન્સ આપણો આન્સર થાય છે. બીજું એક તો એવું પૂછે આ યુદ્ધ અભ્યાસનું આયોજન ક્યાં થયેલું, ક્યારે થયેલું તો ન પૂછે, છતાંય આપણે યાદ રાખીશું કે 30મી માર્ચથી 3 એપ્રિલ દરમિયાન આજે આ યુદ્ધ અભ્યાસનું સમાપન થઈ જશે. અને આ યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું અરબ સાગર ખાતે. ક્યાં થયેલું? અરબ સાગર ખાતે. કેટલામી આવૃત્તિ છે? તો કઈ કે 20મી આવૃત્તિ છે વરુણ યુદ્ધ અભ્યાસની. અને આ યુદ્ધ અભ્યાસની શરૂઆત 1993માં થઈ હતી, પણ ત્યારે આ યુદ્ધ અભ્યાસને કઈ નામ નહોતું આપેલું. ભારત અને ફ્રાન્સ બંનેની નૌસેના વચ્ચે આ યુદ્ધ અભ્યાસ થાય છે. 1993માં સૌથી પહેલી વખત બંને યુદ્ધ અભ્યાસ કરેલો, પણ ત્યારે નામ નહોતું આપેલું. નામ આપેલું ક્યારે? 2001માં. 2001માં આ યુદ્ધ અભ્યાસને વરુણ યુદ્ધ અભ્યાસ એવું નામ દઈ દીધું. બરાબર. તો વરુણ યુદ્ધ અભ્યાસનું 20મું સંસ્કરણ છે. એના પછીનો ક્વેશ્ચન, વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડે એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો હાલમાં જ વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડે છે એની ઉજવણી 2 એપ્રિલે થયેલી. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડે, વિશ્વ ઓટિઝમ જાગૃતતા દિવસ, આની ઉજવણી 2 એપ્રિલ 2022ના રોજ કરવામાં આવેલી. આની ઉજવણી સંયુક્ત રાષ્ટ્ર કરે છે. સૌથી પહેલી વખત આ દિવસ 2008માં ઉજવાયેલો. અને 2022 માટેની થીમ શું છે? 2022 માટેની થીમ છે ઇન્ક્લુઝન ક્વોલિટી એજ્યુકેશન ફોર ઓલ. ઇન્ક્લુઝિવ ક્વોલિટી એજ્યુકેશન ફોર ઓલ આ એની થીમ છે. હવે આ ઓટિઝમ છે, બરાબર, આમાં થાય શું? તો શરૂઆતના બાળકો છે એમાં શરૂઆતના 3 વર્ષોની અંદર આના લક્ષણો જોવા મળે. જેમ કે બાળકનો જે માનસિક અને બૌદ્ધિક વિકાસ છે ધીમો થાય અથવા તો ઓછો થાય. ધીમે ધીમે પછી એના લક્ષણો છે વિકૃતિ પામે. ઓટિઝમથી પીડિત વ્યક્તિ છે, બરાબર, એને કોઈ પણ સ્કિલ શીખવામાં અથવા તો કોઈ પણ નવી વસ્તુ શીખવામાં ઘણો ટાઈમ લાગે. બરાબર. એનો માનસિક બૌદ્ધિક વિકાસ ઓછો હોય અને સમાજમાં તેઓ સહેલાઈથી પડી પણ ના શકતા. આ બધા આગળ જતા આ પ્રોબ્લેમ થાય. શરૂઆતના સ્ટેજમાં આ બધા પ્રોબ્લેમ ના થાય, પછી આગળ જતા થઈને છે સમાજથી પોતે દૂર રહેવાનું પસંદ કરે ને એવું બધું. બરાબર. પણ શરૂઆતમાં સ્કિલ શીખવામાં ને કોઈ પણ વસ્તુ નવી વસ્તુ શીખવી હોય તો એમને તકલીફ પડે. જે બાળક આ બીમારીથી પીડિત છે એને 3 વર્ષની અંદર ખબર પડી જાય, પણ આને કોઈ ટેસ્ટ નથી થતા અને બહુ ઓછી રીતે આનું ડિટેક્શન કરી શકાય છે. બરાબર. લક્ષણો જે બાળકના હોય એના ઉપરથી જ તે છે આ વસ્તુ જોવા મળી જાય. બરાબર. બાકી આના માટે કોઈ ટેસ્ટ કે રિપોર્ટ છે બહુ ઓછા જોવા મળે છે. ચાલો એના પછી ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ બુક ડે એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ બુક ડે છે, બરાબર, એ 2 એપ્રિલે ઉજવાયો. તો આપણો આન્સર અગેન ઓપ્શન બી થશે. 2 એપ્રિલે ગઈકાલે 2 અગત્યના દિવસો ગયા. એક તો વર્લ્ડ ઓટિઝમ જાગૃતતા દિવસ અને બીજો છે ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ બુક ડે. આ પણ 2 એપ્રિલે ઉજવાય છે. સૌથી પહેલી વખત 1967માં ઉજવાયેલો. અને આની ઉજવણી કોણ કરે છે? ઇન્ટરનેશનલ બોર્ડ ઓન બુક ફોર યંગ પીપલ, એમના દ્વારા આ દિવસ ઉજવાય છે. અને આ વખતની ઉજવણી કયા દેશમાં કરવામાં આવેલી એવું પૂછે તો કેનેડામાં. કેનેડાએ આ વખતની જે આની ઉજવણી છે એનું હોસ્ટિંગ કરેલું. અને 2022 માટે આની થીમ શું છે?
2022 માટે આની થીમ છે સ્ટોરીઝ આર વિંગ્સ ધેટ હેલ્પ યુ સોર એવરી ડે. સ્ટોરીઝ આર વિંગ્સ ધેટ હેલ્પ યુ સોર એવરી ડે. તો થીમ પણ આપણે યાદ રાખીશું. બાકી એક આવો જ એક દિવસ આવે છે વર્લ્ડ બુક એન્ડ કોપીરાઇટ ડે, આ 23મી એપ્રિલે ઉજવાય છે. બીજો એક નેશનલ રીડિંગ ડે આવે છે, બરાબર, એ આપણે 19મી જૂને ઉજવીએ છીએ, 19મી જૂન. તો આ પણ યાદ રાખીશું આપણે. ચાલો હવે વાત કરીએ ક્વિક ન્યૂઝની. તો ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં કયા રાજ્યો એમણે 6 જિલ્લાઓ સાથે સીમા વિવાદો છે એના સમાધાન માટે કરાર કર્યા છે? અમિત શાહે આ દિવસને ઐતિહાસિક દિવસ કહેલો કેમ કે છેલ્લા 5 દાયકા એટલે છેલ્લા 50 વર્ષોથી આ રાજ્યો વચ્ચે જિલ્લા સરહદ બાબતે વિવાદ ચાલતો હતો. આ બે રાજ્યોના નામ છે આસામ અને મેઘાલય. આસામ અને મેઘાલય 6 જિલ્લાઓ છે, એના જે જિલ્લાઓના સીમા વિવાદ હતા તો એના માટે કરાર કર્યા છે. બંને સમાધાન કરી લીધું છે આસામ અને મેઘાલય રાજ્યએ. કુલ વિવાદિત વિસ્તાર કેટલો હતો? 36.79 ચોરસ કિલોમીટર. 36.79 ચોરસ કિલોમીટર. એમાંથી આસામને આપ્યો 18.51 ચોરસ કિલોમીટર અને મેઘાલયને આપ્યો 18.28 ચોરસ કિલોમીટર. બરાબર, તો બંનેને સરખા ભાગે વહેંચણી કરી દીધી અને બંને સમાધાન કરી લીધું. 50 વર્ષોથી આ ડિસ્પ્યુટેડ એરિયા હતો, પણ હવે સોલ્વ થઈ ગયો. પેમેન્ટ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એના નવા અધ્યક્ષ કોણ બનેલું? પેમેન્ટ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ બનેલા વિશ્વાસ પટેલ. પહેલા પણ એ જતા ફરી વખત નિયુક્ત થયા છે, બીજી વખત ચૂંટાઈ આવ્યા છે. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા સ્ટાર્ટઅપ ફાઉન્ડર હબ પ્લેટફોર્મની શરૂઆત કરવામાં આવેલી છે? સ્ટાર્ટઅપ ફાઉન્ડર હબ પ્લેટફોર્મની શરૂઆત કરવામાં આવી છે માઇક્રોસોફ્ટ દ્વારા. તો આન્સર આવશે માઇક્રોસોફ્ટ. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં કયા રાજ્યની સરકારે વિનય સમરસ્ય યોજનાની શરૂઆત કરી છે? વિનય સમરસ્ય યોજના છે એની શરૂઆત કરી છે કર્ણાટકે. તો આન્સર આવશે કર્ણાટક. તાજેતરમાં આર્મી ચીફ દ્વારા ડોગરા રેજિમેન્ટની 2 બટાલિયનને પ્રેસિડેન્સ કલરથી સન્માનિત કરવામાં આવેલા છે. આમના નામ જણાવો. તો આર્મી ચીફે ડોગરા રેજિમેન્ટની 2 બટાલિયનને પ્રેસિડેન્સ કલરથી સન્માનિત કરેલું છે. બંનેનું નામ છે ડોગરા 20 અને ડોગરા 21. બરાબર, 20-21 ડોગરાની જે બટાલિયન છે એમને પુરસ્કાર મળેલો છે, પ્રેસિડેન્સ કલરથી સન્માનિત કરેલું છે. બરાબર, અને આ ક્યાં છે? ડોગરા રેજિમેન્ટ ઉત્તર પ્રદેશમાં આવેલી છે. બરાબર, બાકી હમણાં રામનાથ કોવિંદે પણ એક જહાજ હતું INS વાલસુરા. INS વાલસુરાને પણ પ્રેસિડેન્સ કલરથી સન્માનિત કરેલું હતું. આ INS વાલસુરા ક્યાં આવેલું છે? જામનગર ખાતે, ગુજરાતના જામનગર ખાતે. બરાબર, જામનગર બીજા પણ 2 કારણોથી ચર્ચામાં હતું. અમે તમને કીધેલું હતું, અહીંથી ક્વેશ્ચન 100% આવશે. એક તો ખીજડીયા વન્યજીવ પક્ષી અભયારણ્ય, એને રામસર સાઇટનો દરજ્જો મળેલો. અને હજી એક હતું WHO છે, WHO એ એક મેડિસિન સેન્ટર સ્થાપશે, ટ્રેડિશનલ મેડિસિન સેન્ટર. એ ક્યાં સ્થાપશે? ગુજરાતના જામનગરમાં. તો આટલા પોઈન્ટના કારણે જામનગર ચર્ચામાં હતું. આ સિવાય પણ તમને કઈ યાદ આવતું હોય તો કોમેન્ટમાં લખજો. તાજેતરમાં મહારાષ્ટ્રની સરકારે કેદીઓને ઓનલાઈન લોન આપવા માટે હાલમાં જ મહારાષ્ટ્રની સરકારે કેદીઓને લોન આપવાની શરૂઆત કરી છે. આ પ્રકારની લોનને શું નામ આપેલું છે? તો આ પ્રકારની લોનને નામ આપેલું છે, આ લોનનું નામ છે ખવતી લોન. બરાબર, ખવતી લોન અથવા તો ખવતી લોન. આમાં 50,000 સુધીની લોન કેદીઓને આપવામાં આવશે 7%ના વ્યાજ. અને લાસ્ટ ક્વેશ્ચન આજના વિડીયોનો, હાલમાં જ સ્પોર્ટ્સ ડિજિટલ એક્સપિરિયન્સ સેન્ટર આની સ્થાપના માટે સેમસંગે કયા રાજ્ય વચ્ચે કરાર કર્યા છે? તો સેમસંગે કરાર કર્યા છે મણિપુર રાજ્ય સાથે સ્પોર્ટ્સ ડિજિટલ એક્સપિરિયન્સ સેન્ટર સ્થાપવા માટે. તો વિડીયો આજનો અહીંયા સમાપ્ત થાય છે. મળશું આવતીકાલે 4 એપ્રિલના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.